જ્યારે આખી દુનિયા એની ખિલાફ હતી કે શું ખોડિયાર ખોડિયાર કરે છે, તારા નાટક છે, તારા ઢોંગ છે, જ્યારે આખી દુનિયા એક તરફ ને તમારી દીકરી એક સાઈડ હતી, ત્યારે તમે આખી દુનિયાનું મોઢું બંધ કરી દીધું, આખી દુનિયાને પરચો આપી દીધો કે ના, આ મારી દીકરી છે અને એની સાથે હું હાજરે હાજર છું. ત્યારે મને એટલી ખુશી થઈ ને કે દુનિયામાં કોઈ સાથે હોય કે ના હોય, બસ તમે સાથે હશો ને તો મને કોઈની જરૂર નથી. અત્યારે હાલની તકે મને કોઈ સરખી રીતે સમજી શકતું હોય ને તો ખાલી ને ખાલી તમે છો. જ્યારે બી મને દુઃખ આવ્યું હોય ત્યારે સૌથી પહેલાં દુનિયામાં કોઈ પહોંચે કે ના પહોંચે, તમે હંમેશા પહોંચી જાઓ છો. પછી સપનામાં હોય કે પછી કોઈના કોઈ સ્વરૂપમાં હોય. છેલ્લા 2 વર્ષથી તમારી ઢીંગલીએ દવા નથી પીધી. કાંઈ બી દુખાવો હોય, કાંઈ બી દુઃખ હોય, હંમેશા તમે એનો બધો જ દુખાવો લઈ લ્યો છો. થેન્ક યુ કે મને આ દુનિયામાં તમારા નામથી મને ઓળખાણ મળી. હું એટલી પોતાને ભાગ્યશાળી સમજું છું કે તમે તમારા નામ સાથે તમારી દીકરીનું નામ જોડ્યું. તમે થેન્ક યુ કે તમે આખી દુનિયાને બતાવ્યું કે ના, આ મારી દીકરી છે. હું એટલી ભાગ્યશાળી છું કે અત્યારે મને કોઈ બી જોવે ને તો એમ કે આ ખોડલની દીકરી છે, આ ખોડલવાની દીકરી છે. કોક જ એવા નસીબદાર હોય જેને તમારા સાથે નામ જોડાયેલું હોય. અને મને ગર્વ છે કે હું તમારા નામથી ઓળખાવું છું, હું તમારી દીકરી તરીકે ઓળખાવું છું. મેં એટલા સારા પુણ્ય કરેલા હશે કે મને તમારો દીકરી બનવાનો આવો સૌભાગ્ય મળ્યો કે તમે મારા કુળના દેવી બન્યા. મારે બસ એ જ જોઈ છે કે હર જન્મમાં મને બસ તમે જ જોવે છો, તમે જ મા તરીકે જોવે છો. પછી મનુષ્ય યોની હોય કે બીજી કોઈ બી યોની હોય, ગમે એ જગ્યાએ જન્મ લઉં, બસ મને તમે જોઈ છો મારી સાથે, મારી પાસે. બંને એટલું તમારું નામ લેવું છે. થેન્ક યુ કે મારા કીધા પહેલાં મારી બધી વાત સમજી જવા માટે, હર પલ હર એક સેકન્ડ મારી સાથે રહેવા માટે. હું તમારા માટે જેટલું કહું ને એટલું ઓછું છે. અગર મને કોઈ કહે ને કે ખોડિયારમાં માટે જીવ આપી દે તો હું 1 વાર નહીં 1000 વાર જીવ આપવા તૈયાર છું.